અમીરગઢ તાલુકાના આદિવાસી સમાજ દ્વારા કોરોના મહામારીના લીધે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી મોકૂફ રાખવામાં આવી હતી, પરંતુ આદિવાસી યુવકો દ્વારા મીટિંગનું આયોજન કરી વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે પોતાના અધિકાર મેળવવા માટે દાંતા ધારાસભ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાના આદિવાસી વિસ્તારોમાં ભારત બંધારણમાં ભાગ 10(5)ની અનુસૂચિ લાગુ કરાવવા બાબતે અને પંચાયત પૈસા કાનૂન અધિનિયમ 1956 લાગુ કરવા બાબતે તેમજ ભારત સરકાર શ્રીએ જાહેર કરેલ વન અધિકારી માન્યતા ધારો 2006 હેઠળના વન અધિકારી તાત્કાલિક અસર લાગુ કરવા બાબતે તેમજ બંધારણની 5મી અનુસૂચિ મુજબ અમીરગઢ તાલુકો 65% ઉપર આદિવાસી વિસ્તાર હોવાથી આદિવાસી સલાહ પરિષદ સૂચિત ક્ષેત્ર અને અનુસૂચિત વહીવટ અને નિયંત્રણની જોગવાઈ હેઠળ અમીરગઢ તાલુકાને ટ્રાઇબલ એરિયા સબ પ્લાન તરીકે જાહેર કરાવી અમલ કરાવવા ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. 13 સપ્ટેમ્બર આદિવાસી અધિકાર નિમિત્તે આજે અમે સૌ અમીરગઢ તાલુકાના આગેવાનો મળીને અમારા આદિવાસીઓના અધિકાર અમને મળી રહે માટે અમારા દોતા વિધાનસભાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખેરાડી સાહેબને અમે અમારા અધિકારોની જે કંઈ માગણીઓ હતી તે સમગ્ર માગણીઓ અમે અમારા એમએલએ શ્રીને મોકલી આપી છે અને વહેલીમાં વહેલી તકે એ સરકારે સાંભળી ને અમારી તમામ અધિકાર અમને મળે. ખાસ કરીને આજનો અમારો સળગતો પ્રશ્ન જેવો કે જંગલ જમીન જેવો અધિકાર 2006માં મળેલો અધિકાર હોવા છતાંય અમારા ખેડૂતો પાસે આજે 10 અને 20 કુઠા જમીન ફાળવી છે. એ નિયમ પ્રમાણે 2006ના કાયદા પ્રમાણે અમારે 4 થી 5 એકર જમીન મળવી જોઈએ, એ અમારો અધિકાર પ્રથમ છે. એ સિવાયના શિક્ષણ આરોગ્ય એ લગતા તમામ અધિકાર અમને મળવા જોઈએ એવી અમારી રજૂઆત અમે મોકલી આપી છે. 13 સપ્ટેમ્બર 2007ના રોજ સંયુક્ત વિકાસ સંઘ જનરલ એસએલએમઈ દ્વારા આજે 13 સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે જાહેર કરેલો છે. આ દિવસે તમામ તાલુકા અને જિલ્લાઓ જ્યાં ત્યાં આદિવાસી સમુદાય વસે છે ત્યાં આદિવાસીઓના અધિકારોનું રક્ષણ થાય અને એમને એમના હકોનું રક્ષણ થાય તે માટે આવેદનપત્ર દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવતી હોય છે. આજે અમીરગઢ દ્વારા પણ જનકલ્યાણ સંગઠન દ્વારા જે પૈસા કાનૂન લાગુ કરો, જંગલ જમીન ફોરેસ્ટ એક્ટને વધુ મજબૂત બનાવો, સાથે સાથે 5મી અનુસૂચિ લાગુ કરો અને 73 એ કાયદો જે આદિવાસીની જમીન છે એ આદિવાસી જ લઈ શકે, અન્ય કોઈ જાતિ ના લઈ શકે, એ તમામે તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ આજે અમે અમારા અહીંયાના ધારાસભ્ય શ્રી એમ કાંતિભાઈ ખરાડીને આવેદનપત્ર આપી અને અમારી માંગણીઓ રાખી છે. આવનારા સમયમાં એ અમારી આ માંગણીઓ સરકાર સુધી પહોંચાડે એવી અમે એમના પ્રત્યે અપેક્ષા રાખી. આજ રોજ 13 સપ્ટેમ્બર દર વર્ષની જેમ 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે આપણા ભારતનું બંધારણ 1950માં અમારી 5મી અનુસૂચિની અંદર જે કાયદાઓની જોગવાઈ કરવામાં આવેલી છે, જેવી કે વન અધિકાર 2006, પૈસા કાનૂન 73AA, વિવિધ જોગવાઈઓ આજ દિન સુધી 70 વર્ષ પૂરા થયા છે, પણ અમારા અમીરગઢ ટ્રાઇબલ વિસ્તાર એવા આદિવાસી વિસ્તાર હોવાથી અને સર કાયદાની અંદર જોગવાઈ છે, બંધારણ જોગવાઈ છે, જ્યાં જ્યાં આદિવાસી વિસ્તાર ધરાવતો હોય ત્યાં આદિવાસીનો હક અને અધિકારનું જતન થવું જોઈએ અને એ સરકારના માધ્યમથી થવું જોઈએ, એ આજ દિન સુધી નથી થયું. એટલા માટે ન છૂટકે અમારે એક આવેદનપત્ર લખી માનનીય અમારા બંધારણના પ્રતિનિધિ તરીકે કાંતિભાઈ ખરાડી સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમારું આવેદનપત્રની જે અમારા અધિકારો છે એ અધિકારનું જતન કરવામાં ન આવે અને અમને જેવી રીતે અમારા બંધારણની જોગવાઈ મુજબ કે અમારા આદિવાસી વિસ્તારની અંદર અમારું સંચાલન કરવા માટે રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને TSC કમિટીની નિમણૂક કરવામાં આવેલી છે, એના માધ્યમથી આજે એક પણ વ્યવહાર થતો નથી, તો મારે સરકારને એટલું જ નિવેદન છે. તો આ અમારું નિવેદન, અધિકાર મુજબ અમારું કામ થાય ને અમારી માગણીઓ સંતોષાય એ જ અમારી માંગ છે, એ જ અમારું આવેદનપત્ર છે.